Hello friends, this video lecture is about your unit number 4 part 2. In the last video lecture session we started the unit number 4, so I continue with the unit number 4 part 2. So in unit number 4 part 2, the title of your unit number 4 part 2 is the developing the subordinates by the motivating and the training. ઓકે, જેનું ગુજરાતીમાં મિનિંગ થાય છે કે તમારા જે સહકર્મચારીઓ છે, તમારા જે મદદનીશ છે એને અભિપ્રેરણ, મોટિવેશન એટલે કે અભિપ્રેરણ અને ટ્રેનિંગ એટલે કે તાલીમથી છે એમનું વિકાસ કરવો. બરાબર છે. તો જોઈએ કે આ જે ટોપિક છે એમાં કેટલી છે ટોટલ કન્ટેન્ટ છે કન્સિડર થાય છે. So here is the content of your unit number 4 part 2 are, first of all there are the introduction, then the need of training, then the importance of training, then forms of training, then types of training, then the importance of training, then need for motivation, then the role of supervisor as a facilitator and as a motivator, and the last one is the need of and importance and the use for the counseling and the mentoring. Okay, so here there are the all topics are considered in your unit number 4 part 2. So according to my knowledge and according to your paper analysis, I identified that in these topics there are the IMP topics are કે આજે તમારું જે યુનિટ નંબર 4 પાર્ટ 2 છે તો એમાં આઈએમપી જે ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે તો એ છે એક ફોર્મ્સ ઓફ ટ્રેનિંગ એન્ડ ટાઈપ્સ ઓફ ટ્રેનિંગ, અને બીજું છે કે ઇમ્પોર્ટન્સ કયા છે મોટિવેશન અભિપ્રેરણના, અને રોલ ઓફ ધ સુપરવાઇઝર એઝ અ ફેસિલિટર અને મોટિવેટર જે બે મેં જે ઓબ્ઝર્વ કર્યું છે એ પ્રમાણે 5 થી 7 વાર એક્ઝામમાં પૂછાયેલા છે આ ટોપિક્સ. સો તમારે છે એના વિશે વધારે તૈયારી કરવાની છે. ઓકે, તો શરૂ કરીએ. સૌથી પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ વોટ આર ધ ઇન્ટ્રોડક્શન એન્ડ વોટ આર ધ મિનિંગ ઓફ ટ્રેનિંગ. તમે ક્યારે પણ એઝ અ ઓર્ગેનાઇઝેશનમાં જ્યારે પણ કોઈ નવા એમ્પ્લોઈઝ આવે છે તો એમને છે ટ્રેનિંગ એટલે કે તાલીમ આપવી જરૂરી છે. વિધાઉટ ટ્રેનિંગ દે કેન નોટ વર્ક એપ્રોપ્રિએટલી એન્ડ નોટ વર્ક વિથ ધ એફિશિયન્સી એન્ડ વિથ ધેર એફિશિયન્સી એન્ડ ઇફેક્ટિવનેસ. બરાબર છે કે જે તેમની કાર્યક્ષમતા છે તેમનામાં જે કહેવાય કે જેમની પોટેન્શિયાલિટી છે એ પ્રમાણે વર્ક કરી શકશે નહીં. સો ટ્રેનિંગ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઇન ધ ઓર્ગેનાઇઝેશન, કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન લઈ લો એમાં ટ્રેનિંગ છે એ ખૂબ જ જરૂરી છે. સો અહીંયા છે એનો મિનિંગ આપ્યો છે. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ટ્રેનિંગ? સો ડેલ એસ સ્પીચ ઇઝ ડિફાઇન્ડ ધેટ્સ ધ ટ્રેનિંગ એઝ ધ ઓર્ગેનાઇઝ પ્રોસિજર બાય વિચ ધ પીપલ લર્ન ધ નોલેજ એન્ડ ઓર સ્કિલ્સ ફોર ધ ડિફાઇન્ડ પર્પઝ. કે ઓર્ગેનાઇઝેશન છે એમાં જે ટ્રેનિંગ છે એટલે કે તાલીમ છે એનું મહત્ત્વ શું છે? તાલીમ છે એ એક જાતની નોલેજ પ્રોસિજર છે કે જેમાં છે પર્સન છે એને નોલેજ મળે છે અને એને રિગાર્ડિંગ જે સ્કિલ છે, બરાબર છે, એને રિગાર્ડિંગ જેની કળા છે એ વિકસાવી શકે છે. હવે એક્ઝામ્પલ લઈએ કે એઝ અ મેનેજર વેન એવર યુ વર્કિંગ ઇન ધ ઓર્ગેનાઇઝેશન એટ દેટ ટાઈમ યુ હેવ ટુ ગેટ ધ ટ્રેનિંગ ફ્રોમ યોર હાયર ઓથોરિટીઝ. કે તમે મેનેજર તરીકે જ્યારે વર્ક કરો છો તો ત્યારે તમને તમારા હાયર ઓથોરિટીઝ છે એના દ્વારા તમને સૌથી પહેલાં ટ્રેનિંગ આપવામાં આવે કે તમે જે પણ વર્ક કરો છો, બરાબર છે, કે ઓર્ગેનાઇઝેશન છે એનું સ્ટ્રક્ચર શું છે, ઓર્ગેનાઇઝેશનમાં છે કેવી રીતે કાર્ય કરવાનું છે, તો જે બધી બાબતો એ તમને ટ્રેનિંગમાંથી મળે છે. ઓકે, સો ધેન આફ્ટર હિયર ઇઝ અ ફોર્મલ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર, કે વૈદિક ઓર્ગેનાઇઝેશનનું જે માળખું છે એ કેવી રીતે હોય છે. ફર્સ્ટ વન ઇઝ ધ હાઈએસ્ટ ઓથોરિટી ઇઝ કન્સિડર્ડ બાય ધ સીઈઓ. સીઈઓ છે એની પાસે હાઈએસ્ટ ઓથોરિટી હોય છે. પછી આવે છે વાઇસ પ્રેસિડેન્ટ, પછી છે મેનેજમેન્ટ, એન્ડ ધ લાસ્ટ ઇઝ ધ એમ્પ્લોય. સો એમ્પ્લોય વી કેન સે there are the employees, there are the root of the organization. Without the root we can know that without the root any organization cannot, we can say, stable in the market or stable in the overall their fields. Okay, so employees are the root of the organization. employees છે, બરાબર છે, કર્મચારી છે એ ઓર્ગેનાઇઝેશનના છે એ રૂટ કહેવાય છે, કે જેને તમે કહો છો મૂળ. કે જેમ તમે જાણો છો કે ઝાડ છે, બરાબર, કોઈ પણ પ્લાન્ટ છે એનો મૂળ જો કાર્યરત ન હોય તો એ ઝાડ ટકી શકે નહીં. એવી જ રીતે જો એમ્પ્લોઈઝ છે એ સારા હશે, સ્કિલફુલ હશે તો તમારું ઓર્ગેનાઇઝેશન છે ઓટોમેટિકલી છે એ સારી રીતે વર્ક કરશે. સો હિયર ઇઝ અ એમ્પ્લોઈઝ આર ધ સોલ ઓફ ધ organization. Without the employee any organization cannot work. Okay, so employees are the base of the any organization. So then here I also consider the next diagram regarding your line organization. line organization એ regarding એક diagram છે એ consider કર્યું છે. So first of all as a president, સૌથી વધારે જે authority છે કોની પાસે હોય છે? president પાસે. દેન સેકન્ડ વન ઇઝ એની પછી એટલે કે પ્રેસિડેન્ટ મીન્સ કે તમે લઈ શકો છો સીઈઓ, બરાબર છે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, બરાબર છે.
એક્ઝામ્પલ લઈએ કે રિલાયન્સના સીઈઓ કોણ છે તો કે મુકેશભાઈ અંબાણી, બરાબર છે. પછી ટાટા છે તો એના સીઈઓ છે પહેલાં સાયપ્રસ મિસ્ત્રી હતા, પણ ફરીથી પાછું ચેન્જ થઈને રતનજી ટાટા આવી ગયા છે, બરાબર છે. તો આ બધા શું છે? પ્રેસિડેન્ટ છે. પ્રેસિડેન્ટ છે એની પાસે હાઈએસ્ટ ઓથોરિટી હોય છે. અને ધેન આફ્ટર છે દેર આર ધ પ્રોડક્શન રિગાર્ડિંગ ધ ડિફરન્ટ વી કેન સે ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ હેવ ધ ડિફરન્ટ વાઇસ પ્રેસિડેન્ટ, એટલે કે તમે જેને કહો છો હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ. જેમ કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે એના અલગ હોય છે, બરાબર છે. પછી સેલ્સ ડિપાર્ટમેન્ટ, પરચેસ ડિપાર્ટમેન્ટ, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ. સો ડિપાર્ટમેન્ટ વાઇઝ છે એ બધાના પ્રેસિડેન્ટ્સ છે અલગ હશે. પછી જે ઓથોરિટી છે એ છે મેનેજરની. મેનેજર છે તો એને બધા જે સબોર્ડિનેટ્સ છે એને છે ટ્રીટ કરવાના છે, એને મેનેજ કરવાના છે, એમની પાસેથી છે એ વધારેમાં વધારે કામ લેવાનું છે. સો મેનેજરની અંડરમાં આવે છે ફોરમેન એ અને વર્કર્સ, ફોરમેન બી વર્કર્સ અને ફોરમેન સી વર્કર્સ. તો આને કહેવાય છે લાઇન સ્ટ્રક્ચર, બરાબર છે. કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં છે આવી રીતે લાઇન સ્ટ્રક્ચર્સ છે જોવા મળે છે. પછી જોઈએ વોટ આર ધ નીડ ઓફ ટ્રેનિંગ. આપણે ક્યારના જોઈએ છે કે ટ્રેનિંગ છે જરૂરી છે, પણ એ મેઇન શું રિક્વાયરમેન્ટ છે? વોટ આર ધ નીડ, જેને ગુજરાતીમાં કહેવાય છે જરૂરિયાત, તાલીમની જરૂરિયાત શું છે? તો ફર્સ્ટ વન ઇઝ ધ ઇમ્પ્રુવમેન્ટ ઓફ ધ મોરાલ ઓફ ધ એમ્પ્લોય. ફર્સ્ટ છે કે ઇમ્પ્રૂવ ઓફ ધ મોરાલ, બરાબર છે, એમની નીતિમત્તામાં, કર્મચારીઓની નીતિમત્તામાં સુધારો લાવો. So training is a helps the employees to get the job security and the job satisfaction. The more satisfaction of the employees is and the greater is their higher morale. The more he will contribute to organization and success, and the lesser than the employees is the absenteeism and the turnover. કોઈ પણ કર્મચારી છે એ સારું વર્ક કરે છે એ તમે કેવી રીતે જાણી શકો છો? તો કે એમ્પ્લોઈઝ છે એ પોતાની જોબથી સંતોષ હશે તો એને, જો એ એના જોબથી સંતોષ હશે એને તો ઓટોમેટિકલી ઓર્ગેનાઇઝેશનના સક્સેસ છે એ અચીવ કરશે. દેન જો એ સેટિસ્ફાઈ નહીં હોય તો શું થશે કે એની એબ્સન્ટિઝમ છે, બરાબર છે, એ વધારે હશે. દેન સેકન્ડ વન ઇઝ અ લેસ સુપરવિઝન. જો તમે ટ્રેનિંગ આપો છો તો તમારે સુપરવિઝન કરવું છે, એટલે કે નિરીક્ષણનો જે ખર્ચો છે એ ઘટી જાય છે. શું કામ? બિકોઝ કે તમારા કર્મચારી હશે વેલ ટ્રેન હશે, યોર સબોર્ડિનેટ્સ આર વેલ ટ્રેન, સો યુ હેવ નોટ નેસેસરી ટુ રિક્વાયરમેન્ટ ઓફ ધ સુપરવિઝન. સુપરવિઝનની રિક્વાયરમેન્ટ છે એ શું થશે? ઘટી જશે. A well-trained employees will be well acquainted with the job and will need to the less of the supervision. Thus, there will be a less wastage of times and efforts. બરાબર છે. સુપરવિઝન છે એની જરૂરિયાત ઓછી થશે તો ઓટોમેટિકલી છે એ તમારું વેસ્ટેજ છે ઘટી જશે. ટ્રેનિંગ છે હશે તો ઓટોમેટિકલી સારી રીતે વર્ક કરશે એમ્પ્લોઈઝ, અને તમારું જે ટાઈમ મેનેજમેન્ટ છે એ પણ ઓછું રિક્વાયરમેન્ટ હશે. Then third one is a fewer accidents happens because there are the well-trained employees, so there are the less chance for the accidents considered in your business. So errors are likely to occur if the employees is a lack knowledge and the skills and the required for them doing a particular job. The more trained and the employees is, the less are the chance of the committing the accidents in the jobs and the more proficient employees become. Means જો તમે ટ્રેનિંગ આપો છો તો ત્યાં તમારે ઓર્ગેનાઇઝેશન છે ત્યાં જે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે કે સેલ્સ ડિપાર્ટમેન્ટ છે કે કોઈ પણ જાતના એક્સિડન્ટ્સ છે થશે નહીં. Then after, the fourth one is a chance of the promotion. Employees is acquire the skills and the efficiencies during the training, so they become more eligible for the promotions and they become assets for the organization. There are the skillful employees are the assets of the organization. So if you give the training to them, then they have to be acquire their knowledge, their skills, so they can automatically improve their skills and they have to be required for the promotion in their organization. Then after, there are the increased productivity. So training is improve the efficiencies and productivity of the employees. Well-trained employees shows the both there are the quantity and the quality performance. They cannot working on the only quantity. ખાલી જથ્થામાં વધારો કરવા માટે નહીં, પરંતુ ગુણવત્તા સાથે વધારો કરવામાં એ વધારે તમારા એમ્પ્લોઈઝ છે વર્ક કરશે જો ટ્રેન હશે તો. So there is a less wastage of time and the money and resources if your employees are the properly trained. જો તમારા એમ્પ્લોઈઝ છે પ્રોપરલી ટ્રેન એમ્પ્લોય હશે તો તમારું ટાઈમ મેનેજમેન્ટ એટલે કે ટાઈમ પણ બચશે, વેસ્ટેજ પણ ઓછું થશે અને ઓટોમેટિકલી છે તમારું પ્રોડક્ટિવિટી એટલે કે પ્રોડક્શન લેવલ પણ ઇન્ક્રીઝ થશે. Then after, what are the importance of the training? ટ્રેનિંગ છે એના ઇમ્પોર્ટન્સ છે એ શું છે? ફર્સ્ટ વન, there are the high productivity. પ્રોડક્ટિવિટી છે ઓટોમેટિકલી છે ઇન્ક્રીઝ થશે બિકોઝ ટ્રેન એમ્પ્લોય છે, સો વિથ their we can say they are working with the efficiency and the effectiveness, so automatically your production level is higher.
Then after cost control, you can easily control your cost of production. Okay, because your training expense is less, then your overall wastage expense is less, so your we can say your production of the one unit can automatically control. Then cost reduction, your cost of your product is reducted, મીન્સ તમારા જે કોસ્ટ છે પ્રોડક્શન માટે જે તમે વસ્તુ છે જેનો ઉત્પાદન ખર્ચ છે એ ઘટે છે. શું કામ? કારણ કે તમારે ત્યાં જે કાર્ય કરતા કર્મચારીઓ છે એમની પાસે સારું એવું નોલેજ છે, સારી એવી સ્કિલ છે, તો એ વધારે સારી ક્વોલિટીથી વર્ક કરે છે, તો ઓટોમેટિકલી છે તમારું જે વેસ્ટેજ હશે, બરાબર છે, જે તમારો ટાઈમ જે વધારે વપરાતો હશે, બરાબર છે, જે રો મટીરિયલની રિક્વાયરમેન્ટ જે હશે એ ઓછી પડશે. દેન હાઈ ક્વોલિટી, તમારી પ્રોડક્ટની ક્વોલિટી છે એ ઓટોમેટિકલી ઇન્ક્રીઝ થશે. દેન રિડક્શન ઇન ધ સુપરવિઝન છે એ ઓછું કરવું પડશે, બિકોઝ કે ટ્રેન એમ્પ્લોઈઝ છે એ વધારે સારી રીતે વર્ક કરી શકે છે, તો તમારે કોઈપણ જાતની એમના ઉપર નિરીક્ષણની જરૂર પડશે નહીં. દેન રિડક્શન ઇન ધ હેઝાર્ડ્સ એન્ડ ધ એક્સિડન્ટ્સ, કોઈપણ જાતના છે એ કોઈ એક્સિડન્ટ્સ છે કે કોઈપણ જાતનું કોઈ પ્રોબ્લેમ્સ છે એ ક્રિએટ થશે નહીં. દેન બેલેન્સ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર, તમારું ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર છે એ બેલેન્સ રહેશે. મેનેજર, આપણે જે લાસ્ટ છે ડાયાગ્રામ જોયું કે હાયર ઓથોરિટીઝ છે, સીઈઓસ છે, દેન વાઇસ પ્રેસિડેન્ટ્સ છે, અને ધેન આફ્ટર ફોરમેન્સ છે, તો ઓવરઓલ જે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર હશે એ બેલેન્સલી છે વર્ક કરશે. દેન ઇમ્પ્રૂવ ધ મોરાલ, ડિસિપ્લિન્સ એન્ડ ધ પરફોર્મન્સ સ્ટાન્ડર્ડ, કે તમારું મોરાલ છે, નીતિમત્તા, ડિસિપ્લિન છે ઓર્ગેનાઇઝેશનમાં, પરફોર્મન્સ જે સ્ટાન્ડર્ડ હશે એ જળવાઈ રહેશે. Then last one is a job satisfaction. If you given the training to your employees, then your employees are automatically satisfied with their job. બરાબર, એ તેમની જે જોબ છે એનાથી ઓટોમેટિકલી છે એ સેટિસ્ફાઈ થશે. અને જોબ સેટિસ્ફેક્શન જો હશે તો ઓવરઓલ તમે જુઓ કે જોબ સેટિસ્ફાઈ જે એમ્પ્લોય હશે એમનું જે વર્ક હશે એ, અને અનસેટિસ્ફાઈ જે એમ્પ્લોઈઝ હશે એમનું વર્ક હશે, તો એ ડિફરન્ટ છે એ જોઈ શકાય છે. દેન આફ્ટર વોટ આર ધ ફોર્મ્સ ઓફ ટ્રેનિંગ, બરાબર છે, ટ્રેનિંગ છે એના કયા કયા ફોર્મ્સ છે, તાલીમના કયા કયા પ્રકારો છે. સો ફર્સ્ટ વન ઇઝ અ ઇન્ડક્શન ટ્રેનિંગ. ઇન્ડક્શન ટ્રેનિંગ મીન્સ વોટ, કે જ્યારે તમે કોઈ એમ્પ્લોઈઝ છે એ નવા ઓર્ગેનાઇઝેશનમાં આવે છે તો તમે એનું ઓરિએન્ટેશન પ્રોગ્રામ્સ, મીન્સ કે તમે એને માહિતી આપો છો કે ઓર્ગેનાઇઝેશન છે, આટલા છે સ્ટ્રક્ચર છે, આટલા ડિપાર્ટમેન્ટ્સ છે, આટલું છે કાર્ય થાય છે, આ છે પ્રોડક્ટિવિટી છે, આ પ્રોડક્શનના છે બધા પ્રોડક્ટ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. તો એ જે ઇન્ડક્શન મીન્સ વોટ, યુ હેવ ટુ ગિવન ધ ઓવરઓલ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ યોર ઓર્ગેનાઇઝેશન ટુ યોર એમ્પ્લોઈઝ ઇઝ કોલ્ડ ધ ઇન્ડક્શન ટ્રેનિંગ. ઓકે. દેન આફ્ટર ઓન ધ જોબ ટ્રેનિંગ, મીન્સ કે જ્યારે ઓન ધ જોબ મીન્સ કે જ્યારે વર્ક કરે છે ઓર્ગેનાઇઝેશનમાં, એ એમની જે વર્કિંગ આવર્સ દરમિયાન જે તમે એને ટાઈમ આપો છો ટ્રેનિંગનો, તો એને કહેવાય છે ઓન ધ જોબ ટ્રેનિંગ. Whenever they have working in the organization, at that time the training you will provide to them is called the on the job training. જ્યારે પ્રોસેસ છે, પ્રોડક્શન પ્રોસેસ સ્ટાર્ટ હોય ત્યારે. દેન પ્રમોશન ટ્રેનિંગ ફોર ધ પ્રમોશન, એટલે કે એમનું જે લેવલ છે ઊંચું કરવા માટે, બરાબર છે, એમને પ્રમોશન મળે એના માટે જે ટ્રેનિંગ આપો છો એને કહેવાય છે પ્રમોશનલ ટ્રેનિંગ. Then refresher training. Refresher training means what? In the some organization there are the various types of departments are available. At that time, organizations employees cannot have the limited quality and limited skill regarding only one department, so they have to develop their training to the other departments. So it's called the refresher training. Means કે એક જ વિભાગ પૂરતું એમનું સ્કિલ કે એક જ વિભાગ પૂરતું એમનું નોલેજ ન રહે એના માટે ઓર્ગેનાઇઝેશન છે એના જે એમ્પ્લોઈઝ છે એને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે છે, ત્યાં ટ્રેનિંગ આપવામાં આવે છે, તો એને રિફ્રેશર ટ્રેનિંગ છે કહેવામાં આવે છે. દેન સ્પેસિફિક ટ્રેનિંગ. સ્પેસિફિક ટ્રેનિંગ મીન્સ વોટ, કે કોઈ ન્યૂ મશીનરી છે ઇનોવેશન થાય છે, કોઈ ન્યૂ પ્રોસેસ છે, પ્રોડક્શન પ્રોસેસ છે, ઇન્વેન્શન થાય છે, તો એને રિગાર્ડિંગ જે પણ તમે ટ્રેનિંગ આપો છો તો એને કહેવાય છે સ્પેસિફિક ટ્રેનિંગ. દેન આફ્ટર there are the types of training. Types of training છે, બરાબર, પ્રકારો કયા કયા છે ટ્રેનિંગના. તો ટ્રેનિંગના જે તાલીમના જે પ્રકાર છે એને બે ભાગમાં વહેંચવામાં આવે છે. સૌથી પહેલાં છે મેનેજર્સ એન્ડ નોન મેનેજર્સ, કે જે મેનેજર્સ છે એમના માટે, અને જે મેનેજિંગ સ્ટાફ નથી, કે જે વર્કિંગ સ્ટાફ છે, જે ઓપરેટર્સ છે, ઇલેક્ટ્રિશિયન્સ છે,
દેન તમારા જે પણ ક્રાફ્ટ મેનેજર્સ છે તો એના માટે છે એ કેવી ટ્રેનિંગ હોવી જોઈએ. તો સૌથી પહેલાં એ સમજવા માટે વોટ આર ધ મેનેજર્સ એન્ડ નોન મેનેજર. મેનેજર કોને કહેવાય અને નોન મેનેજર છે એનું કામ શું હોય. So managers are the employees who are assigned the specific responsibilities along with the appropriate authorities to perform the assigned responsibilities. So efficiently and effectively, the degree of the authority and the responsibility vary as per the respective management. So management level, like the top level, middle level and bottom level. મેનેજર્સ મીન્સ વોટ કે જ્યારે કોઈ ઓર્ગેનાઇઝેશન છે એમાં એ લોકોને એક સ્પેસિફિક ઓથોરિટી એટલે કે સત્તા આપવામાં આવે અને સત્તા સાથે કાર્યક્ષમતાથી વર્ક કરવા માટે જે પણ એમ્પ્લોઈઝ છે, કર્મચારીઓ છે જે વર્ક કરતા હોય તો એને મેનેજર્સ કહેવામાં આવે છે. Then non-managers means what? The non-managers are the operationals who are working under the lower level superiority. Okay, they have the supervisors. Then they do not enjoy the any authority. એમને કોઈ પણ જાતની સત્તા આપવામાં આવતી નથી. They have to conduct the operations as per the instructions of the lower level superior મેનેજમેન્ટ. ઓકે, કે એમને છે જે પણ વર્ક છે આપવામાં આવે છે એમને ખાલી વર્ક કરવાનું છે, એમને કોઈ પણ જાતની ઓથોરિટીઝ છે કે કોઈ પણ જાતની ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં કોઈ પણ ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. So according to the basis of manager and non-manager, so there are the divide the training types. કે ટ્રેનિંગ છે, તાલીમ છે એને એના પ્રકારો છે એ મેનેજર અને નોન મેનેજરની પ્રમાણે વેચવામાં આવ્યા છે. જોઈએ. So here training method for the operators and training method for the managers. Okay, સૌથી પહેલાં ઓપરેટર્સ છે એના માટે છે કઈ કઈ ટ્રેનિંગની ટાઈપ્સ છે. સો ઓન ધ જોબ ટ્રેનિંગ, વેસ્ટિબ્યુલ ટ્રેનિંગ એન્ડ એપ્રેન્ટિસશિપ ટ્રેનિંગ. દેન મેનેજર માટે છે રોલ પ્લે મેથડ, કેસ સ્ટડી મેથડ, then business game method, grid training method and T group training. So in the training method there are the two main component that for the basis of the operator on the basis of the manager, and then after they have to divide the training types. Okay, so in this video lecture I explain about the training method for the operators, and the next video's lecture section I explain about the training method regarding the manager. આ જે વિડીયો છે એમાં આપણે પેલી જે ત્રણ ટાઈપ છે ઓન ધ જોબ ટ્રેનિંગ, વેસ્ટિબ્યુલ ટ્રેનિંગ એન્ડ એપ્રેન્ટિસશિપ ટ્રેનિંગ એ એક્સપ્લેન કરવાના છીએ. તો શરૂ કરીએ. સો ફર્સ્ટ ઓફ ઓલ દેર આર ધ ઓન ધ જોબ ટ્રેનિંગ. તમે એના મિનિંગ ઉપરથી સમજી શકો કે કાર્યસ્થળે તાલીમ, બરાબર છે. ઓન ધ જોબ ટ્રેનિંગ મીન્સ વોટ કે જ્યારે પ્રોડક્શન પ્રોસેસ શરૂ છે, કોઈ પણ ડિપાર્ટમેન્ટ છે, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે કે જ્યાં ફેક્ટરી છે કે જ્યાં વર્ક થઈ રહ્યું છે, અત્યારે હાલમાં વર્ક થઈ રહ્યું છે, તો ત્યારે જ જે સબોર્ડિનેટ્સ છે, ટ્રેની છે, એને તમે ટ્રેનિંગ આપો છો તો એને કહેવાય છે ઓન ધ જોબ ટ્રેનિંગ. સો અહીંયા મિનિંગ જોઈએ. So it is a practical way to training the new trainees of the project on the how to project and the technology works, is giving the employees as the hand on the experience on the job at the workplace. જ્યાં પ્રોડક્શન પ્રોસેસ ઓલરેડી થઈ રહી છે ત્યાં જ તમે તમારા સબોર્ડિનેટ્સ છે એને ટ્રેનિંગ આપો છો. સો ઇટ્સ કોલ્ડ ધ ઓન ધ જોબ ટ્રેનિંગ. ઓકે, સો વોટ આર ધ એડવાન્ટેજ ઓફ ધીસ ઓન ધ જોબ ટ્રેનિંગ, OJT? મીન્સ કે આ જે ઓન ધ જોબ ટ્રેનિંગ છે એટલે કે કાર્યસ્થળે તાલીમ, એના એડવાન્ટેજ એટલે કે એના લાભ શું છે. ફર્સ્ટ ઓફ ઓલ, સો દેર આર ધ સિમ્પલ મેથડ ઓફ લર્નિંગ. સિમ્પલી ટ્રેની છે એના માઇન્ડમાં તમે એ ટ્રેનિંગ ઓટોમેટિકલી છે એ સમજી શકશે. દે કેન એક્વાયર ધ નોલેજ ઇઝીલી. સો ઇટ્સ અ સિમ્પલ મેથડ, ઇઝીલી છે લર્નિંગ મેથડ છે. દેન સેકન્ડ વન, દેર આર દેન ઇકોનોમિકલ વે ઓફ ધ લર્નિંગ. ઇકોનોમિકલ વે છે કે તમે જે ઓન ધ જોબ અત્યારે જે પ્રોસેસ થઈ રહી છે એ જ તમે એમને સમજાવી રહ્યા છો. સો ઇટ્સ અ ઇઝીલી ટ્રેનિંગ છે, બરાબર છે, એન્ડ ઇકોનોમિકલ લર્નિંગ છે એ થાય છે. દેન ગેટ ધ ફ્રી રાઇટ, બરાબર છે, ફીલ રાઇટ, કે અત્યારે જે હાલમાં જે થઈ રહ્યું છે વર્ક, તો એ હાલમાં જે વર્ક થાય છે એ સમજી શકશે, બરાબર. તો એ ફીલ ધ રાઇટ વે મીન્સ કે જે મશીનરી એકચ્યુઅલ તમે છે જસ્ટ ખાલી એમને છે એ થિયરિટિકલ નોલેજ આપો, એની જગ્યાએ પ્રેક્ટિકલ નોલેજ આપો, તો દે હેવ ટુ બી ફીલ રાઇટ મીન્સ કે એ લોકો સમજી શકે ઇઝીલી. દેન ઇમિડિયેટ પ્રોડક્ટિવિટી લેવલ પણ છે ઇમિડિયેટલી ઇન્ક્રીઝ કરી શકાય છે. દેન ક્વિક લર્નિંગ, તમને છે એ ઇઝીલી સામેથી જ છે એ જે પણ મેથડ છે એ સમજી શકાય, તો એ ક્વિક લર્નિંગ મેથડ છે કે ઇઝીલી જે મશીનરીઝ હાઉ તે વર્ક તો એ ઇઝીલી સમજી શકાય છે.
Then what are the disadvantage of the OJT method કે આ ઓન ધ જોબ ટ્રેનિંગ મેથડ છે એના ડિસએડવાન્ટેજીસ શું છે? So first of all, teaching is a skill that the everyone does not possess. હવે જે પણ ટ્રેની છે બરાબર, ટ્રેની છે એની પાસે નોલેજ છે એક્વાયર કરવા માટે એ રેડી છે, પણ સામે જે ટ્રેનર છે એને ઇઝીલી ટીચ ન કરી શકે, બિકોઝ કે ઘણીવાર જ્યારે પ્રોડક્શન સિસ્ટમ ચાલતી હોય, પ્રોડક્શન પ્રોસેસ ચાલતી હોય, તો ઘણીવાર એ જે મેથડ કહેવા માંગતા હોય એ સમજાઈ ન શકે એવું બને. દેન ઇટ ઇઝ અ રશ પ્રોસેસ, બિકોઝ કે આમાં ફટાફટ જ જલ્દી પ્રોસેસ થતી હોય અને ક્વિક વે છે એમને સમજાવવામાં આવે તો ઘણીવાર એ ગ્રાબ ન કરી શકે, એને કેચઅપ કરી શકે નહીં, ગ્રેબ ન કરી શકે. દેન લોવર પ્રોડક્ટિવિટી થઈ શકે, બિકોઝ કે જલ્દીથી સમજાવે છે તો ઘણીવાર એને જે મેઇન જે સમજવાની જે છે બરાબર છે ટોપિક એ ન સમજી શકે, સો ઇટ્સ ક્રિએટ ધ લોઅર પ્રોડક્ટિવિટી. દેન ક્રિએટ્સ અ ડિસ્ટર્બન્સ, ઘણીવાર છે એ પ્રોસેસ છે ઓન ધ વે હોય, પ્રોસેસ છે એ વર્કિંગ પ્રોગ્રેસ હોય અને ત્યાં જો ટ્રેનિંગ છે એને આપવામાં આવે તો જે પ્રોડક્શન પ્રોસેસ છે એમાં ડિસ્ટર્બન્સ ક્રિએટ થઈ શકે. Then accidents can happen because it's a on the job training and the process is going on. Then at that time, if they given some training and if some type of functions are not working, so at that time they have to create the accidents. બરાબર, accidents છે એ થઈ શકે છે. પછી જોઈએ વેસ્ટિબ્યુલર ટ્રેનિંગ. હવે વેસ્ટિબ્યુલર ટ્રેનિંગ છે એ ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલ છે, તો તમારે છે એના વિશે વધારે સમજવાનું છે. ઇન ડિટેલ છે અહીંયા પીપીટીમાં સમજ્યા પછી તમારે બુકમાંથી પણ એકવાર રિફર કરવાની રહેશે. સો વોટ આર ધ વેસ્ટિબ્યુલર ટ્રેનિંગ? સો વેસ્ટિબ્યુલર ટ્રેનિંગ ઇઝ અ વેર ધ ટેકનિકલ સ્ટાફ હુ આર ડીલ વિથ ધ ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ દેર આર ગિવન ધ ટ્રેનિંગ ઇન ધ પ્લેસ ઓફ ધ અધર દેન ધ મેઇન પ્રોડક્શન પ્લાન્ટ. કે અહીંયા છે એ ટ્રેનિંગ છે ઓન ધ જોબ ટ્રેનિંગ જેવું જ છે, બટ અહીંયા જે ટ્રેનિંગ આપવામાં આવે છે પ્રોડક્શન પ્લેસથી ડિફરન્ટ પ્લેસ ઉપર આપવામાં આવે છે. સો વેસ્ટિબ્યુલર ટ્રેનિંગ ઇઝ ઓલ્સો નોન એઝ અ નિયર જોબ ટ્રેનિંગ. So which means there are the replace the setup and establish the near main production plant and where the technical staff is learned to how to operate the tools and machineries correctly. So there are the specific trainers who are provide the training to the technical staffs. So these trainings can be conducted in the classroom and also at the near to the main production plant. Whenever they have to establish the main production plant and nearby they have to establish the training vestibule training plant. ઓકે, કે જેવું મશીનરી પ્રોડક્શન સિસ્ટમમાં હશે એવું જ તે અહીંયા સેટઅપ છે કરવામાં આવે છે, બિકોઝ કે આપણે જોયું કે ઓન ધ જોબ ટ્રેનિંગ છે તો એમાં ઘણીવાર ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય છે, તો એ ક્રિએટ ન થાય એના માટે છે એ વેસ્ટિબ્યુલ ટ્રેનિંગ છે એના માટે એક અલગ સેટઅપ બનાવવામાં આવે છે, જેના ટ્રેનર્સ છે એ પણ અલગ હોય છે. બરાબર, હવે જોઈએ એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ શું છે. So here there are the advantage of the vestibule training. First of all, useful to provide the training to the large number of people who have the same type of job. એક જેવી વર્ક કરતા હોય ટેકનિકલ સ્ટાફ તો તમે એકસાથે છે એમને માહિતી આપી શકો છો, ઇઝીલી છે સમજાવી શકો છો. Then second one, the worker can concentrate only on the training and do not fear about the mistake that can happen during the production. Because કે જ્યારે આપણે પ્રોડક્શન ઓન ધ જોબ ટ્રેનિંગ આપતા હતા તો ઘણીવાર કોઈ ફિયર છે, કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે તો ઓટોમેટિકલી અફેક્ટ કરે છે પ્રોડક્શનની ક્વોલિટી, પ્રોડક્શનના પ્રોડક્ટની ક્વોલિટી અને લેવલ ઉપર. તો અહીંયા છે એક જાતનો ફિયર રહેતો નથી, કોઈ પણ જાતનો ડર રહેતો નથી. Then the actual work does not suffer because the training is delivered at the replaced place. So despite of the actual work, કે અહીંયા છે actual વર્કને કોઈ પણ જાતનું પ્રોબ્લેમ થશે નહીં, બિકોઝ કે પ્રોડક્શન લેવલથી બીજી જગ્યાએ છે આ એક જાતનું સેટઅપ છે એ ક્રિએટ કરવામાં આવે છે. Then the workers is the familiarize and the themselves with the replaced work environment due to the which they have to anxiety without the decrease in the before going for the actual work. કે એ લોકોને વન ટાઈપ ઓફ એન્ઝાઇટી થાય છે કે એ લોકોને આતુરતા વધે કે અમે અહીંયા વર્ક કરીએ છીએ એવું ને એવું વર્ક અમે પ્રોડક્શન લેવલમાં કેવી રીતે કરશું. બરાબર. Then the training is given by the experts, so dedicated more times to each worker's problem and which cannot be possible to the line supervisor trainees and the trainers. બરાબર છે, અહીંયા છે અલગ જ એક ટ્રેની હોય છે, ટ્રેની અને ટ્રેનર્સ છે એક અલગ ટ્રેનર હોય છે કે જે એમને બધા જ વર્કરને કોઈ પણ જાતની પ્રોબ્લેમ્સ છે તો ઇઝીલી છે એ સોલ્યુશન છે લાવી શકાય છે. Then what are the disadvantage of this vestibular training? So
first of all, the vestibule training is a costly because we can see that the new replacement production environment is created to the replaced place, so it's create a higher cost. બરાબર છે, higher cost છે, ખર્ચાળ છે. Then second one is a skilled trainer demand more money to provide the training. ઘણીવાર જે ટ્રેનર છે એ વધારે પૈસા છે એ ડિમાન્ડ કરતા હોય કે ટ્રેનિંગ તમારે આપવી હોય તો તમારે છે એ વધારે મની પ્રોવાઈડ કરવા પડશે. Then the vestibule training takes a lot of time for the entire setup and created before the delivering the time to the employees. So the workers may find it hard and adapt the real work environment. કે ઘણીવાર છે એ વેસ્ટિબ્યુલ ટ્રેનિંગ છે એનો ટાઈમિંગ એટલો બધો વધારે હોય કે જે એમ્પ્લોઈઝ છે એ ખુદ જ છે એ અનસેટિસ્ફાઈ થઈ જાય પોતાની ટ્રેનિંગથી, એવું બની શકે. Then there are the last method of the operators. There are the apprenticeship training. Okay, apprenticeship training means what? First of all, so apprenticeship training means that the program is a combine of the on-the-job training and the classroom training, wherein the workers earn while the learning and the skills required for the performing the specialized job. In the last training types we can see there are the on the job, there are the some disadvantage of the on the job training, and there are the some disadvantages of the vestibule training. So there are the combination of this, the on the job training and vestibule training is called the apprenticeship training. બરાબર છે કે જે આપણે જોયું કે કાર્યસ્થળે તાલીમ અને વેસ્ટિબ્યુલ ટ્રેનિંગ જે મેથડ હતી તાલીમની, એ બંને તાલીમની મેથડ છે એમાં થોડાક છે એ એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ છે એ જોવા મળતા હતા. તો એ બંને જે તાલીમ છે એનો સમન્વય છે એ એપ્રેન્ટિસ તાલીમમાં જોવા મળે છે. તો જોઈએ હવે apprenticeship training means what? There are the combination of the both training, on the job training and vestibule training. કે જ્યારે પણ જરૂર હોય તો પ્રોડક્શન લેવલ જે છે જ્યાં થઈ રહ્યું છે મશીનરી વર્ક, ઓપરેટિંગ વર્ક, ત્યાં લઈ જવું, અને જેટલું થિયરિટિકલ વર્ક્સ છે તો એ ક્લાસરૂમમાં પ્રોવાઈડ કરવી ટ્રેનિંગ. તો વોટ આર ધ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ apprenticeship training? કે એના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ શું છે? ફર્સ્ટ વન, અર્ન વાઇલ ધ લર્નિંગ. જ્યારે પણ લર્ન કરે છે, જ્યારે પણ ટ્રેનિંગ છે એ શીખે છે તો એ એમાંથી જાણી શકે છે. દેન સેકન્ડ વન ઇઝ ધ ગેઇનિંગ ધ રિયલ લાઈફ એક્સપિરિયન્સ. બિકોઝ કે જ્યારે પણ કોઈ ફોર્મ્યુલાસ છે કે કોઈ પણ મશીનરીને હાઉ ટુ ઓપરેટ ધ મશીનરી, એટ દેટ ટાઈમ દે કેન ગો ટુ ધ પ્રોડક્શન સિસ્ટમ છે, પ્રોડક્શન પ્લાન્ટ્સ છે, ત્યાં જઈ શકશે. તો રિયલ લાઈફ ટ્રેનિંગ છે એ પણ મળે છે. દેન માસ્ટરિંગ ઇન ધ પર્ટિક્યુલર જોબ ફિલ્ડ. પોતાનું જે જોબ ફિલ્ડ છે એમાં માસ્ટરી છે એ ટ્રેની છે એ કરી શકે છે. દેન વેર આર ધ કેરિયર ચોઇસ. એમની જે ડિફરન્ટ કેરિયર ચોઇસ છે એ અચીવ કરી શકે છે. દેન ઇન્ક્રીઝ ધ કોન્ફિડન્સ લેવલ્સ છે એ ટ્રેનીનો ઇન્ક્રીઝ થશે, બિકોઝ કે તેને ઓન ધ જોબ પણ છે એ જોયું હોય કેવી રીતે વર્ક થાય છે, અને પોતે એ રિક્વાયરમેન્ટ છે, જે સ્કિલ છે એ પણ એને એક્વાયર કરી હોય. દેન ઇમ્પ્રૂવ ધ પ્રોડક્ટિવિટી છે એ ઇમ્પ્રૂવ કરી શકાય છે. દેન મેન્ટર સપોર્ટ. એમના જે ટ્રેનર્સ છે, એમના જે ટ્રેનર છે જે એમ ટ્રેનિંગ આપી રહ્યા છે તો એની પાસેથી પણ સપોર્ટ મેળવી શકાય છે. દેન મેક્સિમમ લર્નિંગ છે અહીંયા સૌથી વધારે થઈ શકે છે. દેન વોટ આર ધ ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ apprenticeship ટ્રેનિંગ? કે apprenticeship ટ્રેનિંગ છે એના ડિસએડવાન્ટેજીસ શું છે? સો ફર્સ્ટ ઓફ ઓલ છે આપણે લિમિટેશન જોઈએ કે લેસ વેજીસ મીન્સ વોટ? કે મજૂરી છે અહીંયા બહુ ઓછી મળે છે. જે ઓપરેટર્સ છે જે વર્ક કરે છે તો એમની જે ઇન્કમ છે અહીંયા બહુ ઓછી થાય છે. દેન મિનિમમ ગ્રેજ્યુએશન રિક્વાયર ટુ એન્ટર ઇન ટુ ધ સમ apprenticeship programs. ઓકે, ટેક ધ એક્ઝામ્પલ લાઈક ધ આઈઆઈટીસ. બરાબર છે, આઈઆઈટી જે છે બરાબર છે, તો એ તમારા આઈઆઈટીસ છે તો એ શું કરે છે કે બધી જે આપણે જેને કહીએ છીએ કે ઇન્ટરનેશનલ જે યુનિવર્સિટીઝ છે તો ત્યાં જે ઓન ધ જોબ છે, ઓફ ધ જોબ છે, એ ટ્રેનિંગ છે પ્રોવાઈડ કરવામાં આવે છે. બટ ઘણી બધી છે એ તમે જુઓ એક્ઝામ્પલ કે ઘણા બધા એવા કોર્સ હોય છે, લાઈક ઇલેક્ટ્રિશિયનનો કોર્સ હોય છે, પછી ક્રાફ્ટમેનનો કોર્સ હોય છે, તો એમાં છે એ મિનિમમ રિક્વાયરમેન્ટ નોલેજ છે ગ્રેજ્યુએશનનું વધી જાય છે. બરાબર છે, તો જે આઈટીઆઈસ છે બરાબર છે, ઘણી બધી આપણા ભાવનગરમાં પણ જોવા મળે છે આઈટીઆઈસ. તો એ આઈટીઆઈમાં છે એ મિનિમમ છે તમારે ગ્રેજ્યુએશન લેવલ જોઈએ. તો ઘણીવાર જે એમ્પ્લોઈઝ છે, ટ્રેનીઝ છે, they cannot have such type of education and such type of knowledge. બરાબર, તો આ એની એક લિમિટેશન બની જાય છે. Then better opportunities in the full time program.
ફૂલ ટાઈમ પ્રોગ્રામ છે તો એના માટે છે એ બેટર ઓપોર્ચ્યુનિટીઝ છે એ ઘણીવાર ક્રિએટ ન પણ થઈ શકે. સો હિયર ઇઝ ધ મેઇન યોર 3 ટાઈપ્સ રિગાર્ડિંગ ધ ઓપરેટર્સ ટ્રેનિંગ. બરાબર છે, ઓપરેટરને ટ્રેનિંગ આપવા માટેની 3 ટાઈપ આજે આપણે જોઈ. ફર્સ્ટ વન ઇઝ ધ ઓન ધ જોબ ટ્રેનિંગ, વેસ્ટિબ્યુઅલ ટ્રેનિંગ એન્ડ એપ્રેન્ટિસશિપ ટ્રેનિંગ. હવે જે નેક્સ્ટ વિડીયો લેક્ચર આવશે એમાં છે એ જે ટ્રેનિંગ છે રિગાર્ડિંગ ધ મેનેજરને છે કેવી રીતે ટ્રેનિંગ આપવાની હોય એ જોશું. ઓકે, આને રિગાર્ડિંગ કોઈ પણ ક્વેરી છે તો તમે છે એ મને પૂછી શકો છો. બરાબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ.